જય શ્રી કૃષ્ણ, જેનીસ કિચનમાં આપ સૌનું સ્વાગત છે। તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે મહુડીના જે પ્રસાદમાં પોચી એકદમ સુખડી મળે છે ને એવી જ પોચી સુખડી બનાવીશું અને બધી જ ટિપ્સ સાથે હું તમને આ રેસીપી બતાવીશ। તો જેને ના આવડતી હોય એનાથી પણ એકદમ પોચી સુખડી બનીને તૈયાર થશે। તો જો આ સુખડી તોડતા જ તમને ખબર પડી જશે કે કેટલી પોચી છે। તો ચાલો આપણે ફટાફટ બનાવી લઈએ પોચી સુખડી। તો સુખડી બનાવવા માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે એ જોઈ લઈએ। બધું જ એકદમ સરખું જ માપ છે। 1 વાટકી છે ઘઉંનો ઝીણો લોટ, 1 વાટકી ઘી, 1 વાટકી ગોળ અને ડ્રાય ફ્રૂટ્સ ઝીણા કરેલા। અને ડ્રાય ફ્રૂટ્સ તો તમે સ્કીપ પણ કરી શકો, જો નાખવા હોય તો નખાય, ના નાખો તો પણ ચાલે। દેશી ગોળ લીધો છે અમે અને દેશી ઘી। તો ચાલો આપણે ઝડપથી સુખડી બનાવીએ। સુખડી બનાવવા માટે કઢાઈ મુકાઈ ગઈ છે। સુખડી બનાવવી હોય તો આવું પોળું વાસણ હોય એવું લેવું, ઊંડું અને પોળું। હવે 1 વાટકી ઘી લીધું છે, આપણે એડ કરી દઈશું। દેશી ઘી છે આ। ઘી ગરમ થઈ ગયું છે, હવે આપણે લોટ એડ કરી દઈશું। હવે આ લોટને આપણે આમાં મિક્સ કરવાનો છે અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સતત હલાવતા જ રહેવાનું છે। જો છોડશો તો નીચેથી દાજી જવાની બીક રહેશે, એટલે સતત હલાવતું જ રહેવાનું। ગેસનો તાપ આપણે એકદમ ધીમો જ રાખવાનો છે, સાવ ધીમા તાપે જ શેકવાનો છે। અને જ્યાં સુધી આનો કલર ચેન્જ ના થઈ જાય અને લોટની સુગંધ ના આવે ને ત્યાં સુધી આને શેકવાનો છે। અને એકદમ હળવો લોટ થઈ જશે, ફ્લફી જેવો, ત્યાં સુધી શેકીશું આને, પણ સતત હલાવતા જ રહેવાનું છે। લગભગ 5 થી 10 મિનિટની અંદર આ લોટ એકદમ સરસ શેકાઈ જશે। ધીરે ધીરે લોટ શેકાવા લાગ્યો છે, જો કલર પણ થોડોક ચેન્જ થઈ ગયો છે અને થોડો હળવો પણ થઈ ગયો છે અને સુગંધ પણ આવવા લાગી છે। પણ હજી આ લોટને આપણે થોડોક લાલાશ પડતો થાય એવો થવા દેવાનો છે। ગેસ તો ધીમો જ રાખવાનો છે। જો હવે લોટ શેકાઈ ગયો છે, એકદમ સરસ કલર એ બદલાઈ ગયો અને એકદમ હળવો થઈ ગયો। જો આ રીતનો થવો જોઈએ, હજી સેજ લાલ થવા દો એટલે સુખડીનો કલર સરસ થાય। તો હવે આપણો લોટ છે ને પરફેક્ટ શેકાઈ ગયો છે, જો કલર એ મસ્ત આવી ગયો છે એકદમ, અને એકદમ સરસ ફ્લફી થઈ ગયો છે। તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ કઢાઈને નીચે ઉતારી લઈશું। તો કઢાઈ આપણે નીચે ઉતારી લીધી છે અને હવે આ ગરમ ગરમ લોટની અંદર આપણે ગોળ એડ કરવાનો છે। ગરમ છે એટલે ગોળ તરત એમાં ઉગળી જશે અને પાછો આપણે દેશી ગોળ લીધો છે, ઢીલો ગોળ આવે એટલે તરત જ મિક્સ થઈ જશે। થોડો થોડો ગોળ નાખતા જઈએ અને મિક્સ કરતા જઈએ। પહેલાં આપણે 1 ચમચી જેટલો ગોળ નાખી દઈએ। આ એકદમ ઢીલો ગોળ હોય છે, દેશી ગોળ હોય એટલે તરત જ મિક્સ થઈ જશે। અને જો ઓલો કઠણ ગોળ લ્યો તો તેને છીણીને નાખવાનો, છીણીથી છીણેલો હોય એટલે તરત જ મિક્સ થઈ જશે। આ 1 ચમચી ગોળ મિક્સ થઈ જશે પછી જ આપણે બીજો ગોળ એડ કરીશું। અને ગરમ ગરમ હોય ને ત્યારે જ ગોળ એડ કરી દેવાનો, જો ઠંડુ થઈ જશે તો ગોળ મિક્સ નહીં થાય અને તમારે પાછું ગરમ કરવું પડશે એવું થશે। એટલે જો સરસ આમાં મિક્સ થવાય લાગ્યો છે, સતત હલાવતું જ રહેવાનું આને। તો બસ થોડી જ વારમાં એકદમ સરસ મિક્સ થઈ જશે અને આ લોટનું જે મિશ્રણ છે એ થોડુંક કઠણ જેવું થવા માંડશે, ગોળ મિક્સ થશે ને એટલે। તો બસ આટલો ગોળ મિક્સ થઈ ગયો છે। હવે પાછો આપણે બીજો જે ગોળ વધેલો છે એ બધો જ હવે એડ કરી દઈશું। એટલે 1 વાટકી આપણે ગોળ આમાં એડ કર્યો છે। હવે આને પણ આપણે મિક્સ કરી લઈશું અને સતત હલાવતા રહીશું। અને જો તમને એવું લાગે કે આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે અને ગોળ મિક્સ થતો નથી, તો થોડી વાર માટે આને ગેસ ઉપર રાખી દેવાનું એકદમ ધીમા તાપે અને આને મિક્સ કરી લેવાનું, તો પણ થઈ જશે। પણ બહુ વધારે વાર ગરમ નહીં કરવાનું, નહીંતર સુખડી પાછી કઠણ થઈ જાય, પોચી નહીં બને। જો પોચી સુખડી કરવી હોય તો બસ આ ગેસ ઉપરથી નીચે ઉતારેલું હોય એમાં જ ગોળ એડ કરવાનું, એટલે એકદમ મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવી સુખડી બનશે।
તો જો આ સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. હવે થોડાક આપણે ડ્રાય ફ્રૂટ્સ નાખી દઈશું. ડ્રાય ફ્રૂટ્સ ઓપ્શનલ છે, તમે ના ફાવતા હોય અથવા તો ના હોય તો સ્કીપ પણ કરી શકો. અત્યારે મેં ડ્રાય ફ્રૂટ્સ નાખેલા છે અને તમને જે કાંઈ પસંદ હોય એ નાખી શકાય. અત્યારે મેં કાજુ અને બદામ નાખેલા છે. તો બસ આ પણ સરસ મિક્સ થઈ ગયું છે અને જો મિશ્રણ એકદમ હવે ઘટ થતું ગયું, કઠણ થઈ જશે. સુખડી બનાવવાનું મિશ્રણ હોય ને એ ટાઈપનું ગોળ મિક્સ થાય એટલે કઠણ થઈ જાય. તો બસ આ એકદમ મસ્ત સરસ મિક્સ થઈ ગયું અને સુગંધ તો બહુ મસ્ત આવે છે. જો શિયાળામાં તમે બનાવતા હોય તો આમાં ગુંદ અને સૂંઠ પણ તમે એડ કરી શકો, પણ અત્યારે ગરમી છે એટલે સૂંઠ ને ગુંદ મેં આમાં નથી એડ કરેલો. હવે આને ગ્રીસ કરેલી થાળીમાં આપણે એડ કરી દઈશું. થાળી પહેલેથી જ ઘીથી ગ્રીસ કરીને રાખવાની, એટલે આ ગરમ ગરમ જ આપણે એમાં પાથરી શકીએ. અને આને હવે આપણે તાવેતાની મદદથી દબાવી દઈશું. અને જો તમારે વાટકીની મદદથી દબાવવું હોય, આ રીતે સેટ કરવું હોય તો એમ પણ થાય. વાટકીના તળિયે થોડુંક ઘી લગાવી દેવાનું એટલે ચોંટી ના જાય. પણ હું તો આ તાવેતાથી જ દબાવી દઈશ, કેમકે ગરમ ગરમ છે એટલે તરત જ સેટ થઈ જ જશે. અને ઘી ગોળ બધું જ માપ જો પરફેક્ટ હોય ને એટલે તરત જ સેટ થઈ જાય સુખડી. જો ઘી પણ ઉપર આવી ગયું છે, એકદમ સરસ સુખડી બનીને તૈયાર થઈ છે, એકદમ પોચી સરસ. તો બસ આ ગરમ ગરમ છે હજી, અને આને આપણે થોડીક વાર માટે રેસ્ટ આપીશું, 10 મિનિટ સુધી. 10 મિનિટ સુધી આ થોડીક ઠંડી થશે ને નોર્મલ, એટલે આપણે આને છરીની મદદથી કાપા પાડી લઈશું. કેમ કે જો સાવ ઠંડી થઈ જશે ને તો આમાં કાપા પાડવામાં તકલીફ પડશે અને સુખડી ભાંગી જાય. પણ ગરમ ગરમ થોડીક હોય ને ત્યારે જો છરીની મદદથી આપણે કાપા પાડી લઈએ તો ઠંડી થાય ત્યારે ઝડપથી નીકળી જાય અને આપણે કરવા હોય એવા એના ટુકડા થાય. સુખડી સરસ સેટ થઈ ગઈ છે. હવે થોડાક ડ્રાય ફ્રૂટ્સ આપણે ઉપરથી પણ નાખી દઈએ એટલે સુખડી દેખાવમાં પણ સરસ લાગે અને ખાવામાં પણ મજા આવે. હવે આને પણ આપણે તાવેથાની મદદથી દબાવી દઈશું એટલે સુખડીમાં સરસ ચોંટી જાય, નહીંતર નીકળી જાય એવું થાય. તો બસ હવે આ સુખડી સેટ થઈ જાય 10 મિનિટ પછી કાપા પાડીએ. 10 મિનિટ જેવું થઈ ગયું છે અને સુખડી નોર્મલ ઠંડી થઈ ગઈ છે. તો આને આપણે કાપા પાડી લઈએ. જો કાપા પાડીને ત્યાં જ ખબર પડી જાય કે સુખડી કેટલી પોચી બની છે. એકદમ સરસ પોચી બનીને તૈયાર થઈ છે. અને આ સુખડી આપણે કાપા પાડી લઈએ એ પછી પણ આપણે 10થી 15 મિનિટ સુધી એને રેસ્ટ આપવાનો છે અને પછી જ પીસ કાઢવાના છે, એટલે એકદમ સરસ પીસ નીકળશે. 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આ સુખડી ઠંડી થઈ ગઈ છે. તો હવે આના આપણા પીસ આપણે કાઢી શકીએ. તો છરીની મદદથી આના પીસ આપણે કાઢી લઈએ. પહેલાં એક નાનો પીસ કાઢી લઈએ એટલે કાઢવામાં સરળતા રહે અને જો એકદમ આસાનીથી પીસ નીકળી જાય છે અને સરસ પીસ પણ નીકળ્યા. અને આને તોડીને પણ તમને બતાવું કે સુખડી કેટલી પોચી બની છે. જો તોડતા જ ખબર પડી જ જાય કે સુખડી એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય ને એવી આ સુખડી બનીને તૈયાર થાય. જો તમે પણ આ જ માપ લઈને સુખડી બનાવશો તો આ જ રીતે એકદમ પોચી અને સરસ બનીને તૈયાર થશે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાયને જય શ્રી કૃષ્ણ.